ગાંઠિયાનું નામ પડે ને એટલે આપણા ગુજરાતીઓના મોંમાં પાણી આવ્યા વગર તો બિલકુલ ના રહે. તેમાં પણ શિયાળાની આવી ઠંડીમાં લીલી મેથીના અને મરીના ગાંઠિયા મળી જાય તો આખો દિવસ આપણો બની જાય. તો અત્યારે ખૂબ જ મળતી લીલી મેથી અને કાળા મરીના સ્વાદના માર્કેટમાં મળે ને તેવા જ ઉપરથી ફરસા અને અંદરથી મોંમાં મૂકતા ઓગળી જાય ને તેવા પોચા ગાંઠિયા સહેલી રીતથી બનાવીએ. તો આજના વિડીયોમાં આપેલ દરેક વસ્તુના પરફેક્ટ માપથી અને બનાવવાની 2 રીતમાંથી ગમે તે રીતથી તમે પહેલી વારમાં જ લીલી મેથી અને મરીના ગાંઠિયા ઘરે બનાવશો ને તો ફરસાણવાળાને ટક્કર મારીને તેવા મેથી મરીના ગાંઠિયા ઘરમાં પરફેક્ટ જ બનશે. માર્કેટ જેવા લીલી મેથી અને મરીના ગાંઠિયા બનાવવા માટે પરફેક્ટ માપ તમને બતાવું ને તો વજન પ્રમાણે 250 ગ્રામ ચણાનો લોટ લઈશું. ફરસા અને એકદમ સોફ્ટ ગાંઠિયા બનાવવા માટે કેવો ચણાનો લોટ વાપરો ને તે હું તમને આગળ કહું. પહેલા જે વાસણમાં લોટ બાંધવો હોય ને તે વાસણ લઈ ચાળણીમાં વજન પ્રમાણેનો ચણાનો લોટ ઉમેરી એકદમ સરસ ચાળી લેવાનું, જેથી ક્યાંય પણ લોટના લમ્સ ના રહે. ચડાયેલા લોટને હવે વાસણમાં જ આ રીતે હાથ વડે ફેલાવી વચ્ચે જગ્યા બનાવી લેવાની. ત્યાર પછી તેમાં ઉમેરવાની બીજી વસ્તુ જોઈએ તો અહીં મેં એક બાઉલમાં અડધો કપ તેલ જે વજનમાં 50 ml છે તે લીધું. સાથે અડધો કપ પાણી જે પણ વજનમાં 50 ml છે તે સાથે ઉમેરી તેમાં 1/4 ટીસ્પૂન અને વજનમાં 4 ગ્રામ પાપડ ખાર અથવા તો ગાંઠિયાનો સોડા હોય ને તે ઉમેરવાનો. સાથે 3/4 ટીસ્પૂન વજનમાં 8 ગ્રામ મીઠું ઉમેરશું. અડધી ટીસ્પૂન અજમો, અધકચરા વાટેલા મરી 3/4 ટીસ્પૂન ઉમેરવાના, કારણ કે આજે આપણે મેથી મરીના ગાંઠિયા બનાવીએ છીએ. હવે વિસ્કર વડે આ બધું એકદમ સરસ વિસ્ક કરવાનું છે, જેથી મિશ્રણમાં ઉમેરેલો પાપડ ખાર મીઠું મિક્સ થઈ જાય. લગભગ 1 થી 1.5 મિનિટ સુધી ચલાવી અને મિક્સ કરતા અહીં આ મિશ્રણનો કલર જુઓ, દૂધ જેવો સફેદ થયો છે અને તેમાં ઉમેરેલો અજમો, મરી, પાપડ ખાર અને મીઠું સરસ ભળી ગયા છે. બસ આવું ફ્લફી મિશ્રણ થાય ને એટલે તૈયાર થયેલા આ મિશ્રણને ચાળેલા ચણાના લોટમાં વચ્ચે કરેલા જગ્યામાં ઉમેરી દેવાનું. ત્યાર પછી લીલી મેથીની ભાજીના પાનને ધોઈ એકદમ ઝીણા સમારી અને સ્વાદ પ્રમાણે અડધો કપ અહીં ઉમેરવાના. આ લીલી મેથીને સાતળ્યા વગર કાચી જ ઉમેરશું, જેથી ગાંઠિયા બન્યા પછી તળાયા હોવા છતાં મેથીનો કલર લીલો એવો સરસ અને સ્વાદ પણ એવો સરસ જળવાઈ રહે. હવે હાથ વડે મેથી અને લિક્વિડ મિશ્રણમાં ચણાનો લોટ મિક્સ કરતા જઈ અને લોટ બાંધવાનો છે. અહીં પરફેક્ટ માપથી બધું ઉમેરેલું છે ને તેથી આપણે જોઈએ ને તે કન્સિસ્ટન્સીનો મેથી મરીના ગાંઠિયા માટેનો લોટ બંધાઈ જ જશે. ધીમે ધીમે મિક્સ કરતા અહીં મીડિયમ સોફ્ટ ગાંઠિયાનો લોટ બંધાઈ ગયો છે. તો હવે આ બાંધેલા લોટના એક સરખા 2 ભાગ કરી લેવાના છે, કારણ કે ગાંઠિયા બનાવ્યા પહેલા આ લોટને થોડો એવો મસળવો પડશે. લીધેલા અડધા ભાગના લોટમાં 1 ટેબલસ્પૂન પાણી ઉમેરી આ અડધા લોટને મસળવાનો છે. ગાંઠિયા બનાવતા પહેલા લોટને આ રીતે મસળવો ખૂબ જરૂરી સ્ટેપ છે. ફક્ત આ જ ગાંઠિયા નહીં, પરંતુ તમે ફાફડી ગાંઠિયા, પાપડી ગાંઠિયા કે પછી વણેલા ગાંઠિયા પણ બનાવતા હોય ને તો પણ તેને કલરમાં સફેદ ઉજળા અને એકદમ ફરસા અંદરથી મોંમાં મૂકતા ઓગળી જાય તેવા સોફ્ટ બનાવવા હોય ને તો આ સ્ટેપ તો કરવાનું જ. લગભગ 1 થી 1.5 મિનિટ મસળતા આ લોટ છે ને તે વાસણમાં ચીપકવા પણ લાગશે. તો આ લોટને ભેગો કરતા જઈ અને ઉપરથી 1/4 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી અને ફરીથી મસળશું, જેથી તેલને કારણે લોટ એકઠો થઈ જાય અને ફરી લૂવો બની જાય. અહીં આ મસળેલો લોટનો લૂવો અને જે લોટ મસળ્યો નથી તેનો લૂવો બંને સાથે બતાવું ને તો તમને ખ્યાલ આવશે કે મસળેલા લોટનો કલર કેટલો ઉજળો થઈ ગયો છે, જેથી આમાંથી ગાંઠિયા બન્યા પછી એકદમ કલરમાં સફેદ ઉજળા બનશે. હવે મેથી મરીના ગાંઠિયા બનાવવા માટે આ રીતે ગાંઠિયા પાડવાનો જારો મેં અહીં લીધો છે, જેમાં ગાંઠિયા બનાવવા માટેના હોલ હોય છે. આ જારો મારે ખૂબ જ જૂનો છે, પરંતુ ઉપયોગી છે ને માટે મેં રાખ્યો છે. પણ જો તમારી પાસે ગાંઠિયા પાડવાનો જારો ના હોય ને તો તેના બદલે તો સેવ ગાંઠિયા પાડવાનું મશીન લેવાનું, તેની અંદર ચકરી પાડવાની જાળી હોય છે, તેનો ઉપયોગ કરીને પણ ગાંઠિયા બનાવી શકાય. પણ આજે તો આપણે જારામાં ગાંઠિયા બનાવવાના છીએ, માટે જારાની ઉપરની સાઈડ થોડું એવું તેલ આ રીતે લગાવી લેવાનું, જેથી ગાંઠિયા પાડવા સમયે લોટ છે ને તે જારામાં ચીપકે નહીં. ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ થતા તળવાના તેલમાં હવે લોટનો સહેજ ટુકડો ઉમેરી ચેક કરી લઈએ. અહીં જુઓ, લોટ ઉમેરતા તુરંત જ ઉપર ના આવતા સહેજ વાર લાગે છે અને એ પછી તળાઈ અને ઉપર આવે છે. બસ તેલ આવું મીડિયમ ગરમ થાય ને એટલે ગરમ તેલની કઢાઈ પર ગાંઠિયાનો જારો આ રીતે ગોઠવી અને જારાને એકદમ ટાઈટ પકડવાનો. ત્યાર પછી સોફ્ટ કરેલા ગાંઠિયાના લોટને જારા પર રાખી ઘસી અને પ્રેસ કરતા જઈ લોટને સ્પ્રેડ કરવાનો છે.
અહીં આ સમયે ઝારા પર એક સરખું બધી બાજુ વજન આપવાનું, જેથી ગરમ તેલની કઢાઈ કોઈ એક બાજુથી ઉચકાઈ ન જાય અને ગરમ તેલ બહાર ઢોળાય અને દાઝવાનો ભય ના રહે. લીધેલો બધો લોટ ઝારામાં સ્પ્રેડ થઈ જાય ને એટલે હવે ધીમે રહી ગાંઠિયાના ઝારાને કઢાઈ પરથી લઈ લઈશું. નીચે તરફ જુઓ, ઝારામાંથી પડી એકદમ સરસ ગાંઠિયા તેલમાં તળાઈ રહ્યા છે અને સાઈઝમાં ફૂલી મોટા પણ થયા છે. તો તુરંત જ તેની સાઈડ ચેન્જ કરી લેવાની અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખતા જઈ સાઈડ ચેન્જ કરતા જઈ અને મેથી મરીના આ ગાંઠિયાને તળવાના છે. જુઓ, તળાતા તેનો કલર કેટલો સરસ ઉજળો આવ્યો છે. ધીરા ગેસે તળવાથી ગાંઠિયા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી ફૂલી અને રૂ જેવા પોચા બને છે અને તેલ ભરાયા વગરના પણ બને છે. લગભગ 2 થી 2.5 મિનિટ તળ્યા પછી હવે તળાતા ગાંઠિયામાંથી એક ગાંઠિયો લઈ સહેજ ટુકડો કરતા જુઓ, ઇઝીલી ટુકડા થઈ જાય છે. બસ આવા ગાંઠિયા તળાઈ જાય ને એટલે હવે કઢાઈમાં તળાતા ગાંઠિયાને તેલમાંથી નિતારી અને બહાર કાઢી લઈએ અને ડીશમાં પીરસશું. લીલી મેથીના ગુણો અને મરીની સહેજ એવી તીખાશ સાથે પરફેક્ટ માપથી લીધેલી વસ્તુથી બનેલા આ મેથી મરી ગાંઠિયા સવારે નાસ્તામાં બનાવો. સાથે તળેલા લીલા મરચાં હોય અને ગરમા ગરમ આદુવાળી ચા બનાવો. તેની સાથે આ મરી મેથીના ગાંઠિયા ઉપર હિંગ સ્પ્રિંકલ કરી એટલે હિંગની સુગંધ સાથે ગાંઠિયા ખાવાની મજા જ આવી જાય. બનેલા ગાંઠિયાને હાથમાં લઈ સહેજ જ પ્રેસ કરતા ટુકડા થઈ સાવ ભૂકો થઈ જાય તેવા પોચા અને બિલકુલ તેલ ભરાયા વગરના સાવ કોરા છે. આજે બનાવેલા લીલી મેથી મરીના ગાંઠિયા કે પછી બીજા કોઈ પણ પાપડી, ફાફડી કે પછી વણેલા ગાંઠિયા બનાવવા માટે કંદોઈને ત્યાં ગાંઠિયા ખમણ બનાવવા માટે વપરાતો બેસન હોય ને તે લેવાનું, અથવા તો ઘરે જ ચણાની દાળ દળાવી લોટ વાપરશો ને તો આવા સોફ્ટ ગાંઠિયા એકદમ સહેલાઈથી ઘરે બનશે. હવે બાકીના લોટને કંદોઈની જેમ જ સહેજ ગરમ તેલમાં બોળી મસળી અને ઝારા વડે ગાંઠિયા પાડી તળી લેવાના. આ મરી મેથીના ગાંઠિયા એક સાથે બનાવી અને ડબ્બો ભરીને રાખી દો ને તો 15 દિવસ સુધી એ સ્વાદના અને સારા રહે છે. પછી નાસ્તામાં કે પછી આખા દિવસમાં ગમે ત્યારે મરી મેથીના આ સ્વાદ સાથે બનેલા ગાંઠિયાની મોજ માણો. તો પરફેક્ટ માપ સાથે શિયાળામાં ખાવાની મજા આવે તેવા લીલી મેથી અને મરીના સ્વાદના આ ગાંઠિયાની રેસીપી જરૂરથી બનાવજો અને બનાવી પછી કહેજો કે માપ મેં પરફેક્ટ આપ્યું છે કે નહીં. સાથે જ રેસીપી ઉપયોગી લાગી હોય ને તો લાઈક કરી અને શેર કરજો અને આવી જ ઉપયોગી રેસીપી જોવા માટે અમારી YouTube ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો અને અમારા Facebook પેજને લાઈક કરી અને ફોલો કરજો. આવતીકાલે ફરીથી મળશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.